હિન્દુ ધર્મમાં પવિત્ર છોડ તરીકે ઓળખાતી તુલસી એક રામબાણ ઔષધિ સાબિત થઈ છે. પૌરાણિક મહત્વથી તુલસી એ એક જૂની જાણીતી ઔષધિ છે જેનો ઉપયોગ ઘણી નાની મોટી બીમારીઓને દૂર કરવામાં લાભદાયક સાબિત થયો છે. આયુર્વેદ અનુસાર તુલસીના છોડના દરેક ભાગને આપણે બીમારીઓને દૂર કરવા માટે ઉપયોગ કરી શકીએ. લોહીમાં કોલેસ્ટ્રોલની માત્રાને નિયંત્રિત કરવામાં પણ તુલસી પોતાનું યોગદાન આપે છે. તુલસીના પાનનું સેવન કરવાથી શરદી, ઉધરસ જેવી નાની બીમારીઓથી પણ આપણે પોતાની જાતને મુક્ત કરી શકીએ. તુલસીનું સેવન કરવાથી આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે.